હું તો તારી
થેન્ક યુ. શાયર સાહિલ સાહેબ લખે છે, ચહેરાઓ પહેરવાના કસબનું શહેર છે. ચહેરાઓ પહેરવાના કસબનું શહેર છે, કારણ વિનાના કોઈ સબબનું શહેર છે. ચહેરાઓ પહેરવાના કસબનું શહેર છે, કારણ વિનાના કોઈ સબબનું શહેર છે. જોવા મળે છે ઝાંઝવાના હાટ ચોતરફ, મેં સાંભળ્યું હતું આ પરબનું શહેર છે. સાહિલ સાહેબે બહુ જ જબરજસ્ત કામ કર્યું છે ગુજરાતી ગઝલોમાં, નઝમોમાં, અને એથી વિશેષ જેની ખાસ નોંધ લેવી જોઈએ એવું ઉમર ખયામની ઓરિજિનલ રૂબાઈઓનો એના અસલ મિજાજ, મીટર અને ગઝલોની ભાષામાં અમે જેને પિંગળ શાસ્ત્ર કહીએ એને નિભાવીને એમણે ગુજરાતીમાં તર્જુમો કર્યો છે. પ્રસ્તુત છે ખયામ સાહેબની રૂબાઈ, એટલે કે સાહિલ સાહેબે કરેલા ભાવાનુવાદ સાથે ગૌરાંગ વ્યાસના સ્વરાંકનમાં, અને લઈને આવે છે સંગીત જગતનું અત્યંત લાડકું, સુરીલું અને મખમલી અવાજવાળું નામ પ્રહર વોરા. આજ્ઞા. રેનો ખયામની રૂબાઈ છું, ખયામની રૂબાઈ છું, છું મીરની ગઝલ. ખયામની રૂબાઈ છું, છું મીરની ગઝલ. મુઠ્ઠી ભીડું તો મેવાડી હમીરની ગઝલ. ખયામની રૂબાઈ છું, છું મીરની ગઝલ. મુઠ્ઠી ભીડું તો મેવાડી હમીરની ગઝલ. ખયામની રૂબાઈ છું.
થઈ ગયો છું ગેબના ઓ હું થઈ ગયો છું ગેબના ફકીરની ગઝલ મુઠ્ઠી વીણું તો મેવાડી હમીરની ગઝલ હયામની રૂબાઈ છું મંઝિલ સિવાય કહીએ સૂઝતું નથી હવે મંઝિલ સિવાય કહીએ સૂઝતું નથી હવે હું છું કોઈ દીવાના રાહગીરની ગઝલ મુઠ્ઠી વીણું તો મેવાડી હમીરની ગઝલ હયામની રૂબાઈ છું મક્તાનો શેર સાહિલ ઘડી કે બે ઘડી આખોળિયું કવે સાહિલ ઘડી કે બે ઘડી આખોળિયું કવે મક્તાનો શેર બોલે છે હો મક્તાનો શેર બોલે છે આ શરીરની ગઝલ મુઠ્ઠી વીણું તો મેવાડી હમીરની ગઝલ હયામની રૂબાઈ છું મીરની ગઝલ મુઠ્ઠી વીણું તો મેવાડી હમીરની ગઝલ હયામની રૂબાઈ છું હો
આગ ઓગતી ધુમાડા કાઢતી ગાડી પસાર થઈ જાય છે અને ગાડી જતી દિશામાં પેલી બ્રાહ્મણિયા પાણીવાળી બેન જોતી રહી જાય છે અનિમેષ દ્રષ્ટિએ, એક નિસાસો નાખે છે અને ગાડી ગયા પછી પોતાના હાથમાંનું પાણી પેલા ટ્રેક ઉપર રેડી દે છે. કોઈ તમારા જેવી તર્યાત વ્યક્તિ એ જોઈ જાય છે ને એની પાસે આવીને કહે છે, એલી ગાંડી છે બાઈ, ઘેલી છે તું? અલે દસ્યું મળતું તું તો લઈ લેવું તું ને, તે કેમ ના પાડી, કેમ ઢોળી દીધું પાણી? બાઈ કહે છે, જવા દો ને સાહેબ, એનામાં સાચી તરસ જ નહોતી. સાચી તરસ હોત ને તો રૂપિયો હાલીને મારું પાણી લઈ લીધું હોત એણે, અને સાચી તરસ ન હોય ને એને પાણી પાવામાં ન મજા આવે. આ વાત તમારી સાથે એટલા માટે શેર કરી કે સાચી તરસવાળું ઓડિયન્સ મને આજે દેખાય છે અહીંયા આગળ આ હોલમાં. આઈ એમ ગ્લેડ. થેન્ક યુ સો મચ સમન્વય, થેન્ક યુ અંકિત ત્રિવેદી કે મને તમે અહીંયા બોલાવે. મારું ઓડિયન્સ આટલું સરસ ઓડિયન્સ ગુજરાતી સુગમ સંગીતના બ્લોકબસ્ટર ચાર્ટ પર વર્ષોથી જે ગીત રાજ કરે છે, આગામી સદીઓ સુધી રાજ કરવાનું છું એવું એક ગીત અહીંથી હવે પ્રસ્તુત કરે છે પ્રહર વોરા, જે ગીતમાં મૃત્યુનું મહાત્મય દર્શાવ્યું છે. મૃત્યુ સામે હોય, કવિને દેખાઈ રહ્યું હોય અને તે છતાં એના એ વધામણા કરે, એને આલિંગનબદ્ધ કરવાની તૈયારી બતાવે એવું ગીત કયું હોઈ શકે? क्या बात है, हाय हाय. कवि रावजी पटेल, अजीत शेठનું સ્વરાંકન, ઓરિજિનલી સંગ બાય ભૂપેન્દ્ર સિંહ. આ ત્રણેય કલાકારો માટે જોરદાર તાળીઓ. અને એના એ અસલ રાણી છાપ રૂપિયા જેવા મિજાજ સાથે પ્રસ્તુત કરનાર પ્રહર વોરા અને મારી આખી ટીમ માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. થેન્ક યુ સો મચ, આઈ એપ્રિશિએટ. કંકુના સૂરજ આથમ્યા, મારી આંખે કંકુના સૂરજ મારી વેલ શંગારો વીરા શગરે સંકોરો, મારી વેલ શંગારો શગરે સંકોરો રે અજવાળા પેરી ઉભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. ઓ
પીળે રે પાદે લીલા ઘોડા ડૂબ્યા ડૂબ્યા અલકા ડૂબ્યા મલકાતા કાચ પીળે રે પાદે લીલા ઘોડા ડૂબ્યા ડૂબ્યા અલકા તારા ડૂબ્યા મલકાતા કાચ રે હણહણતી સાંભળી મેં સુઆસ મારી આંખે કંકુ સૂરજ આથમ્યા હો મારી આંખે કંકુના સૂરજ મને રોકે પંછાયો એક ચોકમાં મને રોકે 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 મને રોકે પંછાયો એક ચોક મારે અડધા બોલે ઝાલ્યો અડધો ઝાઝરથી ઝાલ્યો મને રોકે પંછાયો એક ચોક મારે અડધા બોલે ઝાલ્યો અડધો ઝાઝરથી ઝાલ્યો મને વાગે મને વાગે સંજીવી હળવાશ મારી આંખે કંકુના સૂરજ આથમ્યા હો મારી આંખે કંકુના સૂરજ આથમ્યા મારી વેલ શંગારો વીરા શગરે સંકોરો મારી વેલ
સગરે સંકોરો રે અજવાળા પેરી ઉભા શ્વાસ મારી આંખે કંકુના સૂરજ આથમ્યા હો મારી આંખે કંકુના સૂરજ આથમ્યા સૂરજ આથમ્યા સૂરજ થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. મૃત્યુનો મહિમા રજૂ કરતા આ ગીત સાથે જ હુલ્લડ મુરાદાબાદીનો આ એક શેર યાદ આવે. થેન્ક યુ. મને રોકે પંછાયો એક ચોકમાં રે અડધા બોલે ઝાલ્યો અડધો ઝાઝરથી ઝાલ્યો મને રોકે પંછાયો એક ચોકમાં રે અડધા બોલે ઝાલ્યો અડધો ઝાઝરથી ઝાલ્યો મને વાગે સજીવી હળવાશ મારી આંખે કંકુના સૂરજ આથમ્યા ઓ મારી આંખે કંકુના સૂરજ આથમ્યા સૂરજ આથમ્યા સૂરજ આથમ્યા. થેન્ક યુ સો મચ. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. હુલ્લડ મુરાદાબાદી લખે છે એક શેરમાં, सबको उस रजिस्टर पर हाजरी लगानी है, सबको उस रजिस्टर पर हाजरी लगानी है, मौत वाले दफ्तर में छुट्टियां नहीं होती. અને હવે જે ગીત આવે છે એ તમારા બધાના દિલમાં વર્ષોથી રાજ કરે છે. ફરી એકવાર એના અસલ મિજાજ સાથે સુખદેવ પંડ્યાનું ગીત સ્વરકાર નૈનેશ જાની અને પ્રસ્તુત કરે છે અમારી રાજકોટની નાઇટિંગેલ, જેના ગળામાં 108 કોયલોએ માળા બાંધ્યા છે, ગાર્ગી વોરા.
તે ચિતરે રૂડા ગરવા ગણપતિ તમે બોલો આ મીંગળ હું બાંધું તે ચિતરે રૂડા ગરવા ગણપતિ તમે બોલો આ મીંગળ હું બાંધું આખા ખાના મગ મગતા કંજવા
ચોરે